સાતમ આઠમના તહેવારમાં બીજા નાસ્તા સાથે બધાના મનપસંદ તીખા ગાંઠિયા તો બને જ. તો કિચન સિરીઝમાં આજે આપણે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ફરસા એક નહીં પણ બે અલગ અલગ ફ્લેવરના એટલે કે નોર્મલ સાદા તીખા ગાંઠિયા અને બીજા ફુદીના ફ્લેવરના તીખા ગાંઠિયા બનાવીએ. પ્રથમ બધાના ઘરમાં બને ને તેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસા તીખા ગાંઠિયા બનાવવા માટે 1 કપ ચાળેલો બેસન લઈશું. સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 કપ જેટલું તેલ ઉમેરશું. હવે ચમચી વડે બધો મસાલો બેસનમાં મિક્સ કરશું. સહેજ એવું મિક્સ કર્યા પછી 1/4 કપમાંથી એકદમ ધ્યાન રાખી અને જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધવાનો છે. પણ આ લોટ એકદમ સોફ્ટ નહીં બાંધવાનો, નહીં તો ગાંઠિયા તળાતા સમયે વધારે તેલ શોષી લેશે અને બન્યા પછી ગાંઠિયા ચવડ થઈ જશે. અહીં લોટ બાંધતા એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે. જુઓ, ચમચીમાંથી જલ્દી અલગ પણ નથી થતો. બસ આવો કઠણ લોટ બંધાઈ જઈને એટલે અહીં સેવ ગાંઠિયા પાડવાનો સંચો લઈશું, જેમાં ગાંઠિયા પાડવાની પ્લેટ લીધી છે. હવે થોડું એવું તેલ લઈ સેવ ગાંઠિયાના મશીનમાં અંદરની સાઈડ લગાવી દઈશું. આ જ રીતે ગાંઠિયાની પ્લેટ પર થોડું તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવાઈ ગયા પછી ગાંઠિયાનો લોટ હાથમાં લઈ આવો રોલ જેવો બનાવી લઈશું અને મશીનમાં ઉમેરી પ્રેસ કરી દેવાનો છે. ત્યાર પછી ઉપરની સાઈડ ગાંઠિયાની પ્લેટ ગોઠવી અને ઢાંકણ લગાવી દેવશું. અહીં મેં ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું હતું. તો સહેજ એવો ગાંઠિયાનો લોટ ઉમેરી લોટ ચેક કરશું. જુઓ, લોટ તુરંત જ ઉપર નથી આવતો. બસ સહેજ વાર પછી લોટ ઉપર આવી જાય એટલે કે ગાંઠિયા પાડવા માટે બહુ વધારે ગરમ નહીં પણ મીડિયમ ગરમ તેલ જોશે. હવે સંચાની મદદથી આ રીતે તેલમાં ડાયરેક્ટ જ આ રીતે કઢાઈમાં સમાય તેટલા ગાંઠિયા પાડી લેવાના છે. ગાંઠિયા પડી જાય ને પછી આ તીખા ગાંઠિયા તળાઈને ઓટોમેટિક ઉપર આવી જાય એટલે લગભગ અડધી મિનિટ સુધી તીખા ગાંઠિયા તળાવા દઈશું. હવે ધીરે રહી અને સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ તીખા ગાંઠિયા તળાવા દઈશું. સાઈડ ચેન્જ કરતા જઈને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તીખા ગાંઠિયાને તળાવવાને હવે લગભગ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે તળાતા ગાંઠિયા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તળાતા ગાંઠિયામાં જુઓ, એકદમ કઠણ લોટ બાંધ્યો હતો અને તેલનું પ્રમાણ વધારે ઉમેર્યું હોવાથી ગાંઠિયામાં આવી ક્રેક પણ દેખાશે, જે ગાંઠિયા અંદરથી ફરસા થયા હોવાની નિશાની છે. ગાંઠિયા સહેજ એવા હાથમાં લઈ અને ચેક પણ કરશું. જુઓ, તુરંત જ તૂટી જાય એવા ક્રિસ્પી કડક અને ફરસા ગાંઠિયા બની તૈયાર થઈ ગયા છે. તો ગાંઠિયાને તેલમાંથી નિતારી અને બહાર ડીશમાં કાઢી લેવાના છે. આ જ રીતે બધા જ લોટમાંથી ધીરે ધીરે કરી ગાંઠિયા તેલમાં પાડી લઈશું અને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લેવાના છે. અને તળાયા પછી તીખા ગાંઠિયા બહાર કાઢી લઈએ. અહીં આટલા લોટમાંથી જુઓ કેટલા બધા તીખા ગાંઠિયા બની અને તૈયાર થયા છે. આ તો બન્યા રેગ્યુલર તીખા ગાંઠિયા. હવે બનાવીએ ફુદીના ફ્લેવરના તીખા ગાંઠિયા. ફુદીનાના તીખા ગાંઠિયા બનાવવા માટે અહીં 25 ગ્રામ જેટલો ફુદીનાના પાન વીણી અને લીધા છે. ખાસ ધ્યાન રાખી ડાળી વગરના ફક્ત પાન જ વીણી અને ઉપયોગમાં લેવાના. હવે મિક્સરના જારમાં આ ફુદીનાના પાન ઉમેરશું. સાથે 2 તીખા મરચાંના ટુકડા પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ અને અડધા લીંબુમાંથી માત્ર થોડા એવા ટીપા જ લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. હવે ઢાંકણ ઢાંકી ફુદીના આદુ મરચાંને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. એકદમ ગ્રીન સ્મૂથ પેસ્ટ બની અને તૈયાર છે. તો 1 કપ ચાળેલો બેસન લઈશું. હવે બનાવેલી ફુદીના આદુ મરચાંની પેસ્ટ બેસનમાં ઉમેરી દેવાની છે. સાથે મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ અને 1/8 કપ તેલ ઉમેરી દેવાનું છે. ફુદીના ફ્લેવરના આ ગાંઠિયાનો વધારે ગ્રીન કલર માટે મેં અહીં ગ્રીન ફૂડ કલર લીધો છે. આ ગ્રીન ફૂડ કલર ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. જુઓ, સહેજ એવો જ કલર ચમચીમાં લઈશું અને તેમાં અડધી ટીસ્પૂન પાણી ઉમેરી કલર બનાવી લઈશું અને ગ્રીન કલર બેસનના મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી 1/4 કપ પાણી લઈશું અને જોઈતું પૂરતું પાણી ઉમેરી આપણે તીખા ગાંઠિયાનો જેવો કઠણ લોટ બાંધ્યો હતો ને તેવો જ લોટ બાંધી લેવાનો છે. નોર્મલ તીખા ગાંઠિયા તો સૌને સ્વાદે ભાવતા જ હોય છે, પણ હજી સુધી જો તમે ફુદીના ફ્લેવરના ગાંઠિયા ના બનાવ્યા હોય ને તો એક વખત આ ફ્લેવરના ગાંઠિયા જરૂરથી બનાવજો. અહીં મિક્સ કરતા જઈ ગ્રીન કલરનો એકદમ સરસ કઠણ લોટ બંધાઈ ગયો છે. તો બનેલા આ લોટને પણ સેવ ગાંઠિયા પાડવાના મશીનમાં ઉમેરી દઈશું. હવે તીખા ગાંઠિયાની પ્લેટ લગાવી ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર પહેલાં તીખા ગાંઠિયા પાડ્યા હતા ને તે જ રીતે ગરમ તેલમાં આ ગાંઠિયા પણ પાડી લઈશું. ગાંઠિયા તેલમાં પાડ્યા પછી તળાઈ અને ઓટોમેટિક ઉપર આવી જાય ને એ પછી જ ગાંઠિયાની સાઈડ ચેન્જ કરવાની છે.
અને આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર ગાંઠિયાને તળાવવા 2 થી 3 મિનિટ માટે રાખી દઈશું, જેથી ફુદીનાના ગાંઠિયાનો લીલો કલર એવો સરસ જળવાઈ રહે અને અંદરથી ક્રિસ્પી અને ફરસા ગાંઠિયા બને. 2 થી 3 મિનિટ પછી ગાંઠિયા ચેક કરતા જુઓ ગાંઠિયા કડક થઈ ગયા છે, તો આ સમયે ગાંઠિયાને તેલમાંથી બહાર કાઢી લઈશું. આ જ રીતે બાકીના લોટમાંથી પણ ગાંઠિયા પાડી લેવાના છે અને તેલમાં તળી લઈશું. જુઓ ગાંઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. હાથ વડે ટુકડા કરતાં ક્રિસ્પી અવાજ સાથે ઓટોમેટિક ખ્યાલ આવશે કે આ ગાંઠિયા કેટલા ક્રિસ્પી બન્યા હશે. તો ફ્રેન્ડ્સ, આ બંને રીતથી એટલે કે નોર્મલ સાદા તીખા ગાંઠિયા અને એ જ રીતે ફુદીનાવાળા તીખા ગાંઠિયા આ તહેવારમાં જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ચોક્કસ ભાવશે. સાથે જ આ બંને ગાંઠિયાની રેસીપી તમને કેવી લાગી? જો રેસીપી ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી તહેવારમાં મુકાતી અલગ અલગ ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.